नमस्कार विद्यार्थी मित्रों, आज आप लेक्चर नंबर 2 में शुद्ध अर्धवाहक जो गया लेक्चर में भण्या एनाथी आगळ नवो टॉपिक अशुद्ध अर्धवाहक भणीशुं। तो शुद्ध अर्धवाहक अने अशुद्ध अर्धवाहक आ बेमा फेर शुं? विद्यार्थी मित्रों, शुद्ध अर्धवाहक एटले एवो अर्धवाहक के जेमां कोई पण जातनी अशुद्धि ना होय, एटले के सिलिकॉननो जो अर्धवाहक होय तो एमां बधा सिलिकॉनना परमाणु होय, अन्य कोई तत्वनो परमाणु न होय तो एने कहेवाय शुद्ध अर्धवाहक। तो अशुद्ध अर्धवाहक एटले शुं? अशुद्ध अर्धवाहक एटले जे अर्धवाहक में अन्य तत्व पण उमेरवामां आवे, मानो के सिलिकॉनना बधा ज अर्धवाहक परमाणु होय, सिलिकॉनना अर्धवाहक में बधा ज सिलिकॉनना परमाणु होय, पण ए उपरांत एनी अंदर अन्य तत्व उमेरवामां आवे तो एने अशुद्ध अर्धवाहक एवा नामथी आपणे ओळखीशुं। तो विद्यार्थी मित्रों, आपने एवी रीते प्रश्न थाय के अशुद्ध अर्धवाहक नी जरूर शा माटे? शुद्ध अर्धवाहक तो आपणे जाणीए छीए, तो अशुद्ध अर्धवाहक नी जरूर शा माटे? तो विद्यार्थी मित्रों, शुद्ध अर्धवाहक में विद्युत नु वहन ए धीमू धीमू एटले के खूब ओछू थतुं होय छे ओरडाना तापमाने अने तापमान वधारता, परंतु अशुद्ध अर्धवाहक नी अंदर विद्युत नु वहन ए खूब ज झड़पथी थतुं होय छे। कारण के अशुद्ध अर्धवाहक में तमे कोई शुद्ध अर्धवाहक नी अंदर अशुद्धि उमेरो एटले के अशुद्ध अर्धवाहक में जे इलेक्ट्रॉन नी जे संख्या छे अथवा तो होल नी जे संख्या छे ए खूब मोटा प्रमाण में होय छे, परिणामे एमां विद्युत नु वहन शुद्ध अर्धवाहक करता वधारे झड़पथी थतुं होय छे अने मोटो प्रवाह एनाथी मेळवी शकाय छे। तो आवी रीते विद्यार्थी मित्रों, शुद्ध अर्धवाहक करता अशुद्ध अर्धवाहक में विद्युत नु वहन ए वधारे सारी रीते थतुं होय छे, માટે આપણે ભણીશું અશુદ્ધ અર્ધવાહક। વિદ્યાર્થી મિત્રો, આપણને એવો પ્રશ્ન થાય કે અશુદ્ધ અર્ધવાહક કેવી રીતે બનાવવાનું? તો વિદ્યાર્થી મિત્રો, અશુદ્ધ અર્ધવાહક બનાવવા માટે શુદ્ધ અર્ધવાહકની અંદર અમુક પ્રમાણમાં અશુદ્ધિ ઉમેરવાની, તો એ અશુદ્ધિ ઉમેરવાની જે પ્રક્રિયા છે એને કહેવાય છે ડોપિંગ, અને જે અશુદ્ધિ ઉમેરવામાં આવે છે એને કહેવાય ડોપ્ડ અર્ધવાહક, એટલે કે ડોપ્ડ પરમાણુ। અને વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રક્રિયા છે ડોપિંગની પ્રક્રિયા, તો એ પ્રક્રિયાને આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું। વિદ્યાર્થી મિત્રો, આપણે આજે અશુદ્ધ અર્ધવાહક છે એ બે પ્રકારના હોય છે, એન પ્રકાર અને પી પ્રકાર। તો આપણે સૌ પ્રથમ સમજીશું એન પ્રકારનો અર્ધવાહક, ત્યારબાદ સમજીશું પી પ્રકારનો અર્ધવાહક। પરંતુ વિદ્યાર્થી મિત્રો, આપણે જે અશુદ્ધિ ઉમેરીએ છીએ એટલે કે ડોપ્ડ જે પરમાણુ અંદર ઉમેરીએ છીએ એ પરમાણુ એ બે પ્રકારના હોય છે, પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ અને ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ। તો આપણે પહેલા ભણીએ અશુદ્ધિના પ્રકાર। તો અશુદ્ધિ બે પ્રકારની હોય છે, એમાં એક એન પ્રકારની અશુદ્ધિ, સોરી પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ, અને બીજી ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ। પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ કોને કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો, જે પરમાણુમાં 5 વેલેન્સ ઇલેક્ટ્રોન હોય, દાખલા તરીકે આર્સેનિક, એન્ટીમની અને ફોસ્ફરસ, આ એવા પરમાણુ છે કે જેમાં બાહ્યતમ કક્ષામાં 5 વેલેન્સ ઇલેક્ટ્રોન હોય છે, એટલે એને પેન્ટા વેલેન્ટ આવા નામથી ઓળખવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો, આ અશુદ્ધિ એ શુદ્ધ અર્ધવાહકમાં ઉમેરીએ તો આપણને એન પ્રકારનો અર્ધવાહક મળે છે। બીજા નંબરે ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ, તો ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ એટલે તો જે પરમાણુમાં બાહ્યતમ કક્ષામાં 3 વેલેન્સ ઇલેક્ટ્રોન હોય, દાખલા તરીકે આપણે જેમ આર્સેનિક, એન્ટીમની અને ફોસ્ફરસ છે, એમ એલ્યુમિનિયમ, ગેલિયમ અથવા બોરોન અને ઇન્ડિયમ, તો આ ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ કહીશું। તો વિદ્યાર્થી મિત્રો, આ બંને અશુદ્ધિઓમાં આમાં 5 વેલેન્સ ઇલેક્ટ્રોન હોય છે, આમાં 3 વેલેન્સ ઇલેક્ટ્રોન હોય છે। શા માટે આવી અશુદ્ધિ લીધી? કારણ કે સિલિકોન અને જર્મેનિયમ એ ટેટ્રાવેલેન્ટ છે,
टेट्रा एटले चार वेलेंस इलेक्ट्रॉन होय छे। हवे आ चार वेलेंस वाळी जे जे अर्धवाहक छे एमां पांच वेलेंस वाळो उमेरीए का तो एनाथी ओछू त्रण एटले पेंटा अथवा ट्राय तो एना एने परिणामे आपणे घणा बधा मुक्त इलेक्ट्रॉन अने होल मळता होय छे। परिणामे विद्युतनुं वहन झड़पी थाय छे। माटे ट्राय वेलेंट अशुद्धि अने पेंटावेलेंट अशुद्धि ए टेट्रामां उमेरवामां आवे छे। सिलिकॉन जर्मेनियम टेट्रा छे અને એમાં ટ્રાય અથવા પેન્ટા એટલા માટે ઉમેરવાનું કે ટેટ્રાની નજીક પેન્ટા અને ટ્રાય છે। હવે વિદ્યાર્થી મિત્રો આપણે સમજીએ કે એન પ્રકારનો અર્ધવાહક કેવી રીતે બને છે। તો એન પ્રકારનો અર્ધવાહક વિદ્યાર્થી મિત્રો આ એન પ્રકારનો અર્ધવાહક એને કહેવાય એન ટાઈપ સેમિકન્ડક્ટર ઇંગ્લિશ। विद्यार्थी मित्रों के आ पेंटावेलेंट अशुद्धि टेट्रा में उमेरी है એટલે સિલિકોન અને જર્મેનિયમ એ ટેટ્રાવેલેન્ટ છે એની અંદર પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરી એટલે કે આર્સેનિક અથવા એન્ટીમની અથવા ફોસ્ફરસ એટલે કે પેન્ટાવેલેન્ટ એટલે કે આ એક સિલિકોનનો પરમાણુ આ સિલિકોનનો એક અર્ધવાહક લઈએ આખો એક અર્ધવાહક સિલિકોનનો હોય અને આ સિલિકોનના અર્ધવાહકમાં અમુક પ્રમાણમાં એટલે કે 10 લાખે અમુક સંખ્યાના આર્સેનિક ઉમેરી આ 10 લાખ સિલિકોનના પરમાણુ લઈએ અને એમાં અમુક સંખ્યાના આર્સેનિક ઉમેરીએ તો એન પ્રકારનો અર્ધવાહક મળે છે। એવી રીતે સિલિકોનમાં એન્ટીમની અથવા સિલિકોનના સ્ફટિકમાં ફોસ્ફરસ અથવા જર્મેનિયમમાં આર્સેનિક અથવા જર્મેનિયમમાં એન્ટીમની અથવા જર્મેનિયમમાં ફોસ્ફરસ આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે આ અશુદ્ધિને આ શુદ્ધ અર્ધવાહકમાં ઉમેરી અને એન પ્રકારનો અર્ધવાહક બનાવી શકો છો। હવે વિદ્યાર્થી મિત્રો આપણે સમજીએ કે એન પ્રકારનો જે અર્ધવાહક છે એમાં કેવી રીતે વિદ્યુતનું વહન થાય છે શા માટે એને એન પ્રકારનો અર્ધવાહક કહેવાય છે તો આપણે અગાઉ ભણી ગયા કે શુદ્ધ અર્ધવાહકમાં સિલિકોનના જે પરમાણુઓ છે એ આવી રીતે ટેટ્રાવેલેન્ટ હોવાથી આવી રીતે પ્લસ ફોર વડે આપણે એને દર્શાવીએ આ દરેક સિલિકોનનો પરમાણુ એટલે કે દરેક જર્મેનિયમ અથવા સિલિકોનનો પરમાણુ પડોશી સાથે સહસંયોજક બંધ બનાવે છે આ સિલિકોન ટેટ્રાવેલેન્ટ હોવાથી અહીંયા પ્લસ 4 લખેલું છે આને કહેવાય યજમાન સ્ફટિક જે બધા પરમાણુઓ સિલિકોનના છે। હવે વિદ્યાર્થી મિત્રો આ સિલિકોનના પરમાણુ ધરાવતા સ્ફટિકમાં આપણે જો આર્સેનિક એટલે કે પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરીએ તો એ આર્સેનિક એ આ યજમાનના સ્થાને ગોઠવાય છે એટલે કે અહીંયા આની અંદર જો આપણે આર્સેનિક અશુદ્ધિ ઉમેરીએ તો આર્સેનિક એ આ સિલિકોનનો પરમાણુ ખસેડી અને અહીંયા આર્સેનિકનો પરમાણુ ગોઠવાઈ જાય છે। બીજું કે આનું જે કદ છે આર્સેનિકનું કદ એ સિલિકોનના કદની નજીકનું હોય છે એટલે એ અહીંયા ખસેડીને ગોઠવાય આર્સેનિક એ સિલિકોનને ખસેડીને ગોઠવાય તો આ સ્ફટિક રચનામાં કંઈ બહુ મોટો ફેરફાર થતો નથી। હવે આ પાંચ વેલેન્સ ઇલેક્ટ્રોન ધરાવતો જે સિલિકોન આર્સેનિક છે એ પડોશી ચાર્જ સિલિકોન સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે એટલે કે આ પેન્ટાનો 1 2 3 4 એ પડોશી ચાર આ સિલિકોન સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે અને સહસંયોજક બંધ બનાવે છે પરંતુ આ દરમિયાન આનો એક વધારાનો ઇલેક્ટ્રોન એ ભાગીદારી કર્યા સિવાય અહીંયા પડ્યો રહે છે અને આ સ્ફટિકને મુક્ત મળે છે। હવે વિદ્યાર્થી મિત્રો આ સિવાય પણ અહીંયા સહસંયોજક બંધમાં ઇલેક્ટ્રોન તો હશે પણ આ બધા જે ઇલેક્ટ્રોન છે એ આ સિલિકોનના છે માત્ર આ એક જ ઇલેક્ટ્રોન એ એવો છે કે જે
કે જે આ પેન્ટાવલેટ અશુદ્ધિના કારણે મળ્યો છે. એટલે કે આ ઇલેક્ટ્રોન એક આર્સેનિકે એક ફ્રીમાં મળે છે. એટલે કે આ પેન્ટાવેલેન્ટ એ આ ટેટ્રાને એક ઇલેક્ટ્રોનનું દાન કરે છે. એટલે આ અશુદ્ધિને દાતા અશુદ્ધિ આવા નામથી પણ આપણે ઓળખી શકીએ. એટલે કે આ પેન્ટાવેલેન્ટ અશુદ્ધિને દાતા અશુદ્ધિ અથવા ડોનર અશુદ્ધિ આવા નામથી ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં એક માર્ક્સમાં પ્રશ્ન પૂછાય છે કે પેન્ટાવેલેન્ટ અશુદ્ધિના નામ જણાવો, અથવા તો નીચેનામાંથી કઈ અશુદ્ધિ પેન્ટાવેલેન્ટ છે. ચાર ઓપ્શન આપ્યા હોય તો એમાં આપણે કાં તો આર્સેનિક આપ્યો હોય તો આર્સેનિક સાચો જવાબ, એન્ટીમની આપ્યો હોય તો એન્ટીમની સાચો જવાબ, અને ફોસ્ફરસ આપ્યો હોય તો ફોસ્ફરસ સાચો જવાબ થશે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વધીએ કે આપણે વાત કરી હતી કે એક આર્સેનિકે એક ઇલેક્ટ્રોન ફ્રીમાં મળે છે. વિદ્યાર્થી મિત્રો, આનું પ્રમાણમાં પધારતા જઈએ કે આવા 1,000,000 સિલિકોને આનું જે પ્રમાણમાં આપશે એ લગભગ એક જેટલું રાખીએ, એક આર્સેનિક ઉમેરીએ 1,000,000 તો 1 મોલ સ્ફટિક એટલે કે 10^23 સિલિકોનના પરમાણુમાં 10^23 × 10^6 એટલે કે 23 માંથી 6 જાય તો 10^17 ઇલેક્ટ્રોન આવા ફ્રીમાં મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે ઇલેક્ટ્રોન છે એ મુક્ત ઇલેક્ટ્રોન તરીકે વર્તે છે. એટલે કે માની લો કે આ સિલિકોનનો પરમાણુ હોય તો 0.05 ઇલેક્ટ્રોન વોલ્ટ ઊર્જા ઓરડાના તાપમાને આને મળી જાય તો એ મુક્ત ઇલેક્ટ્રોન તરીકે વર્તે છે અને વિદ્યુતવહનમાં ભાગ લે છે. એવી રીતે જો બધા જર્મેનિયમના પરમાણુ હોય અને આવા ઇલેક્ટ્રોનને જો 0.01 ઇલેક્ટ્રોન વોલ્ટ એટલી ઊર્જા મળે તો એ મુક્ત ઇલેક્ટ્રોન તરીકે વર્તે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે અહીંયા પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરવાથી આપણને મુક્ત ઇલેક્ટ્રોન મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ મુક્ત ઇલેક્ટ્રોનની જે સંખ્યા છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં હશે. હમણાં આપણે વાત કરીએ પ્રમાણે આ જે મુક્ત ઇલેક્ટ્રોન છે એ વિદ્યુત વહનમાં ભાગ લેતા હોય છે, કારણ કે ઓરડાના તાપમાને આ જરૂરી ઉર્જા મેળવી અને વિદ્યુત વહનમાં ભાગ લે છે. હવે આપણે આગળ વાત કરી હતી એ પ્રમાણે કે ઓરડાના તાપમાને અહીંથી જે ઇલેક્ટ્રોન છે સહસંયોજકમાંથી એ પણ મુક્ત થાય અને ખાલી જગ્યા રચાય અને ત્યાં હોલ રચાય. તો વિદ્યાર્થી મિત્રો, આ ઇલેક્ટ્રોન પણ મુક્ત થશે, પણ આ ઇલેક્ટ્રોનને મુક્ત થવા માટે એટલે કે વિદ્યુત વહનમાં ભાગ લેવા માટે એને તમારે જુદા જુદા પ્રકારની નામમાંથી જર્મેનિયમ હોય તો આ ઇલેક્ટ્રોનને મુક્ત રીતે ગતિ કરવા 0.72 ઇલેક્ટ્રોન વોલ્ટ, અને જો સિલિકોન હોય તો આ ઇલેક્ટ્રોનને ગતિ કરવા 1.1 ઇલેક્ટ્રોન વોલ્ટ આટલી ઊર્જા આપવી પડે, એટલે કે એટલી ઊર્જા એને જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, એ પણ ઓરડાના તાપમાને એને મળતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આ પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરવામાં આવે તો આમાં વિદ્યુતનું વહન આ પ્રકારના અર્ધવાહકમાં એટલે કે અશુદ્ધ અર્ધવાહક અને કહેવાય અશુદ્ધ અર્ધવાહકમાં વિદ્યુતનું વહન બે રીતે થાય છે. એક મુક્ત ઇલેક્ટ્રોન અને બીજા આ જે બંધિત ઇલેક્ટ્રોન હતા એ મુક્ત થાય છે એને પરિણામે. એટલે કે આમાં વિદ્યુતનું વહન મેજોરિટી આમાં વિદ્યુતનું વહન મેજોરિટી એ ઇલેક્ટ્રોનના કારણે થાય છે. એટલે કે મુક્ત ઇલેક્ટ્રોન અને બંધિત ઇલેક્ટ્રોન ટૂંકમાં મુક્ત ઇલેક્ટ્રોનને કારણે થાય છે. જ્યારે માઇનોરિટી એટલે કે આ હોલ એ હોલના કારણે પણ વિદ્યુત વહન થાય, એટલે કે અહીંથી ઇલેક્ટ્રોન મુક્ત થાય આ હોલમાં આવે, અહીંથી ઇલેક્ટ્રોન મુક્ત થાય આ હોલમાં જાય તો એને કહેવાય બંધિત ઇલેક્ટ્રોન હોલ. એટલે આમાં માઇનોરિટી એ હોલ હોય છે અને આમાં મેજોરિટી એ મુક્ત ઇલેક્ટ્રોન હોય છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આમાં વિદ્યુતનું વહન એ બે રીતે થાય છે, મેજોરિટી મુક્ત ઇલેક્ટ્રોનના કારણે અને માઇનોરિટી હોલના કારણે. જો મુક્ત ઇલેક્ટ્રોનને એની વડે દર્શાવીએ અને હોલને એનએચ વડે દર્શાવીએ તો આપણે એવું કહી શકીએ કે અહીંયા એનીની સંખ્યા એ એનએચ કરતાં વધુ હશે, કારણ કે વિદ્યાર્થી મિત્રો આ હોલ છે એ ઇલેક્ટ્રોન વડે ભરાઈ જતો હોય છે, એટલે હોલની સંખ્યા ઓછી હોય છે અને ઇલેક્ટ્રોનની સંખ્યા વધુ હોય છે. આ ઉપરાંત અથડામણ દરમિયાન ઇલેક્ટ્રોનને હોલ એ અથડાતા હોય છે તો એ દરમિયાન પણ હોલ ભરાઈ જતા હોય છે, એટલે હોલ કરતાં ઇલેક્ટ્રોન વધારે હોય છે. એટલે જો પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાય
કે આમાં મુખ્યત્વે વિદ્યુતનું વહન કોના કારણે થાય છે એટલે કે મેજોરિટી ચાર્જ કેરિયર કોણ તો આ રચનામાં મેજોરિટી ચાર્જ કેરિયર એટલે કે વિદ્યાર્થી મિત્રો મુખ્ય વિદ્યુતભાર વાહક અને ગુજરાતીમાં કહેવાય મુખ્ય વિદ્યુતભાર વાહક એ ઇલેક્ટ્રોન હોય છે હવે વિદ્યાર્થી મિત્રો આમાં મુખ્યત્વે વિદ્યુતભારનું વહન વિદ્યુત પ્રવાહનું વહન ઇલેક્ટ્રોનના કારણે થાય છે અને ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર એ ઋણ હોય છે અને ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર ઋણ હોવાથી એને ઇંગ્લિશમાં નેગેટિવ કહેવાય ઋણને ઇંગ્લિશમાં નેગેટિવ કહેવાય અને નેગેટિવનો પહેલો અક્ષર એ એન હોવાથી અને એન પ્રકારનો અર્ધવાહક આવા નામથી ઓળખવામાં આવે છે તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે ટેટ્રાવેલેન્ટ અશુદ્ધિ ટેટ્રાવેલેન્ટ અર્ધવાહકમાં પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરવામાં આવે તો આપણને આવો એન પ્રકારનો અર્ધવાહક મળે છે શા માટે આને એન પ્રકારનો અર્ધવાહક કહ્યો કે મેજોરિટી આમાં ઇલેક્ટ્રોન છે ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર ઋણ છે એને ઇંગ્લિશમાં નેગેટિવ કહેવાય માટે આને એન પ્રકારનો અર્ધવાહક કહેવામાં આવે છે તો વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની અંદર બે માર્ક્સમાં એન પ્રકારનો અર્ધવાહક એટલે શું તેમાં વિદ્યુતનું વહન સમજાવો તો આપણે આ રીતે આકૃતિ દ્વારા વિદ્યુતનું વહન સમજાવી અને એને લખી શકીએ છીએ તો વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે એન પ્રકારનો અર્ધવાહક એટલે શું ચલો હવે આપણે બીજો સમજીએ પી પ્રકારનો અર્ધવાહક તો વિદ્યાર્થી મિત્રો પી પ્રકારનો અર્ધવાહક સમજવા આપણે અહીંયા શરૂ કરીએ પી સિલિકોન અને જર્મનીમાં આર્સેનિક એન્ટીમની અને ફોસ્ફરસને બદલે જો આપણે એલ્યુમિનિયમ ગેલિયમ ઇન્ડિયમ એટલે કે ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિ ઉમેરીએ આવી બોરોન પણ લઈ શકાય તો ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિ ઉમેરવામાં આવે તો હમણાં આપણે વાત કરીએ પ્રમાણે કે અહીંયા કેન્દ્ર સ્થાને સિલિકોનની વચ્ચેનું જે કેન્દ્ર સ્થાન છે ત્યાં યજમાનને સ્થાને ટેટ્રાવેલેન્ટ ને બદલે ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિ ગોઠવાઈ જશે અને એ પડોશી ચાર સાથે આ એક બે ત્રણ એમાં પડોશી ચારમાંથી ત્રણ સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે પરંતુ આમાં એક ઇલેક્ટ્રોન ઓછો છે એટલે અહીંયા એક ખાલી જગ્યા પડી જશે એટલે કે એક ટ્રાવેલેન્ટ અશુદ્ધિએ એક હોલ રચાશે આવી રીતે 10^6 એ જો એક આવો એલ્યુમિનિયમ ઉમેરવામાં આવે ટ્રાવેલેન્ટ અશુદ્ધિ તો એક મોલમાં 10^17 આવા હોલ આપણને ફ્રીમાં મળે છે એટલે કે આમાં મુક્ત ઇલેક્ટ્રોનને બદલે આપણને હોલ એવા સંખ્યા આપણને જોવા મળે છે તો આ હોલ એ કોના કારણે છે ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિના કારણે છે તો પછી વિદ્યાર્થી મિત્રો આવા હોલની સંખ્યા વધી જાય અને આ ઇલેક્ટ્રોન જે છે જે હોલ રચે છે એની સંખ્યા એ ઘટી જાય એટલે વિદ્યાર્થી મિત્રો કે આમાં મુક્ત ઇલેક્ટ્રોન જે મેજોરિટી હતા એ પી પ્રકારના અર્ધવાહકમાં માઇનોરિટી થઈ જશે અને મેજોરિટી આમાં હોલ થઈ જશે એટલે અહીંયા લખીશું મેજોરિટી હોલ તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે ટ્રાઇવેલેન્ટ જે અશુદ્ધિ છે એને ટેટ્રામાં ઉમેરવામાં આવે તો મેજોરિટી એ હોલ બને છે અને માઇનોરિટી એ ઇલેક્ટ્રોન બની જાય છે પરિણામે આ જે શરત છે એ આપણે આ રીતે એની કરતા એનએચ વધી જશે એટલે આમાં વિદ્યુત વહન હોલના કારણે વધારે થશે એટલે કે ઇલેક્ટ્રોન જે મુક્ત થાય છે એ ઓછા હોય છે એની સાપેક્ષમાં હોલ વધારે હોય છે અને હોલના કારણે વિદ્યુત વહન વધારે થતું હોય છે એટલે અહીંયા મેજોરિટી ચાર્જ કેરિયર જ્યાં ઇલેક્ટ્રોન હતું ત્યાં આપણે હોલ લખીશું અને ઋણ વિદ્યુતભાર એને બદલે હોલ છે એ ઇલેક્ટ્રોન આકર્ષવાની વૃત્તિ ધરાવે છે એટલે ધન વિદ્યુતભાર ધરાવે છે એટલે અહીંયા લખીશું કે એ ધન વિદ્યુતભાર ધરાવે છે હોલ અને ધનને ઇંગ્લિશમાં કહેવાય પોઝિટિવ એટલે પોઝિટિવનો પહેલો અક્ષર પી હોવાથી આને પી પ્રકારનો અર્ધવાહક આવા નામથી આપણે ઓળખીશું તો વિદ્યાર્થી મિત્રો તમે સમજી ગયા હશો કે ટેટ્રામાં ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિ ઉમેરીએ તો આપણને હોલ મોટી સંખ્યામાં પ્રાપ્ત થાય છે પરિણામે આ અર્ધવાહક એ પી પ્રકારનો બને છે અને એમાં એની લેસ ધેન એનએચ આ શરતનું પાલન થાય છે
બીજો વિદ્યાર્થી મિત્રો કે આમાં ઇલેક્ટ્રોન અને જે હોલ છે બંને કેસ એ પ્રકારનો વર્ગ કરે એ પ્રકારનો વર્ગ બંનેમાં જે ઇલેક્ટ્રોન અને હોલ છે એ એના જોડકા બને છે અને પરિણામે આ જોડકાને કારણે આપણે એવું લખી શકીએ કે એની ગુણ્યા NH બરાબર NI સ્ક્વેર એટલે કે શુદ્ધ અર્ધવાહકની અંદર જે ઇલેક્ટ્રોનની જે સંખ્યા હોય છે ઇલેક્ટ્રોન હોલની એને જો NI વડે દર્શાવીએ તો NI સ્ક્વેર બરાબર એની ગુણ્યા NH પછી એ P પ્રકારનો અર્ધવાહક હોય કે N પ્રકારનો અર્ધવાહક બંને માટે આપણે એવું લખી શકીએ કે એની ગુણ્યા NH બરાબર NI સ્ક્વેર આ સંબંધ આપણે ન્યુમેરિકલ્સ ગણવા દાખલા ગણવા યાદ રાખીશું હવે વિદ્યાર્થી મિત્રો આપણે ઊર્જા પટને આધારે જો આ વિદ્યુત વહન સમજીએ કે N પ્રકારના અર્ધવાહકમાં ઊર્જા પટના આધારે વિદ્યુત વહન તો N પ્રકારના અર્ધવાહકમાં ઊર્જા પટને આધારે એટલે કે ઊર્જા સ્તરને આધારે વિદ્યુત વહન હવે આપણે વિદ્યાર્થી મિત્રો તમે ભણી ગયા છો કે આવી રીતે ઊર્જા સ્તરો કે જે ઇલેક્ટ્રોનથી ભરાયેલા હોય છે એને વેલેન્સ બેન્ડ આવા નામથી ઓળખવામાં આવે છે અને એવા સૌથી ઉપરનું ઊર્જા સ્તર એને ઈવી વડે દર્શાવાય છે અને અહીંયા એક એનર્જી ગેપ હોય છે ઉપર જેમાં ઇલેક્ટ્રોન હોતા નથી જે ખાલી હોય છે તો આ ખાલી વિભાગ જે છે એ કન્ડક્શન બેન્ડ અને એમાં સૌથી નીચેનો ઊર્જા સ્તરને ઈસી વડે દર્શાવાય છે તો આ વેલેન્સ બેન્ડ અને આ કન્ડક્શન બેન્ડ તો આ વેલેન્સ બેન્ડ અને આ કન્ડક્શન બેન્ડ અહીં વિદ્યાર્થી મિત્રો તમને દેખાય છે કે દરેક કક્ષામાં દરેક ઊર્જા સ્તરમાં બે બે ઇલેક્ટ્રોન છે એટલે કે ટોટલ 12 ઇલેક્ટ્રોન આપણે દર્શાવ્યા છે હવે આપણે ભણ્યા કે એન પ્રકારના અર્ધવાહકમાં ડોનર અશુદ્ધિ હોય છે દાતા તો પી પ્રકારનો અર્ધવાહક ઉમેરતા એ દાતા અશુદ્ધિ એને આપણે કહીએ છીએ તેનામાં એક્સેપ્ટર અશુદ્ધિ તો આ દાતા અશુદ્ધિમાં રહેલો જે ઇલેક્ટ્રોન છે એ અહીંયા ઈસીની નજીકના વિસ્તારમાં હોય છે અને વિદ્યાર્થી મિત્રો આની અંદર અહીંયા જે આ ગેપ છે આ બંને વચ્ચે ઉર્જા 0.01 ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલો જ હોય તો લગભગ ઓરડાના તાપમાને આમાં જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન આમાં જે એક ઇલેક્ટ્રોન ઉપર જશે કન્ડક્શન બેન્ડમાં અને વિદ્યુત વહન થશે અને મોટા ભાગના અને અહીંયા હોલ રચાશે અને બાકીના જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન એ આ ડોનર સુધીમાંથી એટલે મેજોરિટી આ ડોનર અશુદ્ધિમાં જે ઇલેક્ટ્રોન હશે 3, 4, 5, 6, 7, 8, 9 તો ડોનર અશુદ્ધિમાંથી જે ઇલેક્ટ્રોન હશે એ સીધે સીધા અહીંયા જશે અને વિદ્યુત વહનમાં ભાગ લેશે અહીંયા જે ઇલેક્ટ્રોન હશે એ બધા ખાલી થઈ જશે અને આ ડોનર અશુદ્ધિમાં રહેલા જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન આ ડોનર અશુદ્ધિ ઇલેક્ટ્રોનનું દાન કરે છે એ ઇલેક્ટ્રોન આટલા ઊર્જા મેળવી 0.01 અને કન્ડક્શન બેન્ડમાં જશે અને અહીંથી માત્ર એક જ ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડમાં જશે એટલે કે અહીંથી 9 ઇલેક્ટ્રોન આમાં જશે કન્ડક્શનમાં સામે આનું એક જ ઇલેક્ટ્રોન એટલે કે ધારો કે 10 ઇલેક્ટ્રોન છે એવું આપણે ગણીએ તો આ 10 ઇલેક્ટ્રોનમાં મેજોરિટી 9 ઇલેક્ટ્રોનના ડોનરમાંથી મળ્યા અને એક આ વેલેન્સમાંથી મળ્યો તો આવી રીતે આમાં વિદ્યુતનું વહન મેજોરિટી ડોનર અશુદ્ધિમાંથી મળતા ઇલેક્ટ્રોનના કારણે થાય છે તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો વેલેન્સમાંથી અને આ ડોનર અશુદ્ધિમાંથી મળતા ઇલેક્ટ્રોનના કારણે એન પ્રકારના અર્ધવાહકમાં વિદ્યુતનું વહન જોવા મળે છે હવે પી પ્રકારના અર્ધવાહકમાં જો આપણે વાત કરીએ ઉર્જા પટને આધારે તો આની જેમ જ વિદ્યાર્થી મિત્રો આપણે વિચારીએ કે આ વેલેન્સ બેન્ડ એમાં સૌથી ઉપર ઉર્જા સ્તર એને કેવી વડે દર્શાવીએ
એવી રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા અને નીચેના ઉદાહરણને ઈસી વડે દર્શાવ્યું. તો વિદ્યાર્થી મિત્રો આ વાહકતા પટ અને આ સંયોજકતા પટ એટલે કે આ વેલેન્સ બેન્ડ અને અહીંયા કન્ડક્શન. હમણાં આપણે વાત કરી એ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો અહીંયા બે બે ઇલેક્ટ્રોન જો આપણે ધારીએ એટલે કે આવા 12 ઇલેક્ટ્રોન જો ધારીએ તો આમાં એક્સેપ્ટર સુધીના કારણે જે હોલ રચાય છે એ હોલ એ અહીંયા વેલેન્સ બેન્ડની નજીક હશે એને ઈએ વડે દર્શાવવામાં. વિદ્યાર્થી મિત્રો એને ઈએ વડે દર્શાવવામાં. અને વિદ્યાર્થી મિત્રો અહીંયા જે હોલ છે એ આ રીતે ગોઠવાયેલા હોય છે. અહીંથી જે ઇલેક્ટ્રોન વેલેન્સ બેન્ડમાં રહેલો ઇલેક્ટ્રોન એ આ હોલમાં જઈને બેસે એટલે અહીંયા હોલ રચાય. એવી રીતે આ હોલમાં જઈને બેસે એટલે અહીંયા બીજો હોલ રચાય. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આ બધા ઇલેક્ટ્રોન થી ભરાઈ જાય આ બધા જ એટલે અહીંયા હોલ રચાતા જાય. તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે અહીંયા હોલ મેજોરિટી હોય છે. આ હોલના કારણે આમાં વિદ્યુત વહન થાય છે કારણ કે આમાં હોલ મેક્સિમમ હોવાથી અહીંયા મેક્સિમમ અહીંયા હોલ હોવાથી મોટા ભાગના ઇલેક્ટ્રોન હોલમાં જાય છે અને 0.01 થી 0.05 ની વચ્ચે જો આને ઉર્જા આપવામાં આવે ઓરડાના તાપમાને આટલી ઉર્જા મફતમાં મળે છે એટલે કે અહીંથી ઇલેક્ટ્રોન વેલેન્સમાંથી હોલમાં જાય જે ડોનર સુધીના મતલબ એક્સેપ્ટર સુધીના હોલ છે એમાં જાય અને ત્યારબાદ આ ઇલેક્ટ્રોન અહીંથી આ કન્ડક્શન બેન્ડમાં જશે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો વેલેન્સમાંથી ઇલેક્ટ્રોન આ એક્સેપ્ટર સુધીના હોલમાં જાય અને ત્યાંથી ઇલેક્ટ્રોન આવી રીતે મુક્ત કન્ડક્શન બેન્ડમાં જાય અને પરિણામે આમાં વિદ્યુત વહન થાય છે. એટલે કે આમાં વિદ્યાર્થી મિત્રો મેજોરિટી આ હોલના કારણે વિદ્યુત વહન થાય છે. તો આવી રીતે પી પ્રકારના અર્ધવાહકમાં વિદ્યુત વહન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો તમે સમજી ગયા હશો કે એન પ્રકારના અર્ધવાહકમાં ડોનર અશુદ્ધિના કારણે અને પી પ્રકારના અર્ધવાહકમાં આ એક્સેપ્ટર અશુદ્ધિના કારણે વિદ્યુત વહન થાય છે અને ઉર્જા સ્તરોને આધારે આપણે અહીંયા જે કન્ડક્શન બેન્ડ નજીક ડોનર ઉર્જા સ્તર અને અહીંયા વેલેન્સ નજીક જે એક્સેપ્ટર ઉર્જા સ્તર છે એને કારણે વિદ્યુતનું વહન થાય છે એવું આપણે કહી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો તમે સમજી ગયા હશો કે ઉર્જા પટને આધારે કેવી રીતે એન અને પી પ્રકારના અર્ધવાહકમાં વિદ્યુત વહન થાય છે. ચલો આ સમજી ગયા હોય તો વિદ્યાર્થી મિત્રો એક ન્યુમેરિકલ 14.2 આપણે લઈ નાખીએ છીએ અને એના પરથી પરીક્ષામાં એમસીક્યુ પણ પરીક્ષામાં પૂછી શકાય છે. તો હવે આપણે ઉદાહરણ નંબર 14.2 ગણીએ. તો 14.2 ઉદાહરણ 14.2 વિદ્યાર્થી મિત્રો એની રકમ આ પ્રમાણે છે. તો રકમ ધારો કે શુદ્ધ સિલિકોન સ્ફટિકમાં 5×10^28 પરમાણુ પ્રતિ મીટર ક્યુબ છે. એટલે સિલિકોનના સ્ફટિકમાં 5×10^28 પરમાણુ પ્રતિ મીટર ક્યુબ છે અને તેને 1 ppm ppm અર્થ થાય છે વિદ્યાર્થી મિત્રો પાર્ટિકલ પર મિલિયન. 1 મિલિયને જે પાર્ટિકલ હોય અણુઓ હોય પરમાણુઓ હોય એની સંખ્યા. તો 1 ppm ઘનતા સાથે આર્સેનિક વડે ડોપ કરવામાં આવે છે એટલે કે આના 10^6 પરમાણુ હોય. આના 10^6 મિલિયન એટલે પર મિલિયન એટલે 10^6 એક આર્સેનિક ઉમેરવામાં આવે છે. આ સિલિકોનના સ્ફટિકમાં 10^6 મિલિયન એટલે 10^6 એક આર્સેનિક એ ઉમેરવામાં આવે છે. તો 5×10^28
કેટલા આર્સેનિક ઉમેરવા પડે તો 5 10 28 ગુણ્યા 1/10 6 એટલે 5 × 10^22 હા આટલા આર્સેનિક ઉમેરવા પડે આટલા પરમાણુમાં અને એક આર્સેનિકે એક ઇલેક્ટ્રોન મળે તો આટલા ઇલેક્ટ્રોન આપણને મુક્ત મળે છે આર્સેનિક ઉમેરતા એટલે આને કહેવાય ઇલેક્ટ્રોનની સંખ્યા એની ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા કહેવાય વિદ્યાર્થી મિત્રો આપણને આટલા આર્સેનિકના આટલા સિલિકોનના પરમાણુ હોય તો એમાં આટલા આપણને મુક્ત ઇલેક્ટ્રોન મળે છે તો આને કહીશું એની હવે ઇલેક્ટ્રોન અને હોલની સંખ્યા ગણો પ્રશ્ન છે ઇલેક્ટ્રોન અને હોલની સંખ્યા ગણો તો આપણે ઇલેક્ટ્રોન અને હોલની સંખ્યા ગણવાની છે એના માટે આપણને એનઆઈ આપ્યો છે કે 1.5 × 10^16 અને એકમ મીટર ઇઝ ટુ માઇનસ તો વિદ્યાર્થી મિત્રો આપણને પૂછ્યું છે કે એની અને એનએચ તો અહીંયા એની બરાબર એનડી વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે સમજી ગયા છો કે એની એ આ બંને માપ સરખા હશે કારણ કે ડોનરના કારણે આપણને આટલા ઇલેક્ટ્રોન મળ્યા છે એટલે આને એનડી બી કહેવાય તો એનડી અને એની બંને સરખા કહેવાય આ ડોનર અશુદ્ધિના કારણે આપણને મુક્ત ઇલેક્ટ્રોન મળે છે અને આને એનડી કહીશું તો એનડી એટલે શું થયું વાસ્તવમાં એની એટલે એનીનું મૂલ્ય એનડી જેટલું હોય એટલે આ જવાબ તો આપણે મળી ગયો 5 10^22 પ્રતિ મીટર ક્યુબ આટલા ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોનની સંખ્યા મળી હવે હોલની સંખ્યા તો આપણને એનઆઈ આપે છે એટલે કે સુદ્રવાહકમાં જે ઇલેક્ટ્રોન ને હોલ ભેગા હોય જોડતા એની સંખ્યા એટલે એનઆઈ હવે આપણે હમણાં જ ભણ્યા કે એનઆઈ સ્ક્વેર બરાબર એની ગુણ્યા એનએચ એટલે કે હોલની સંખ્યા એનએચ ને કરતા બનાવવામાં આવે તો એનઆઈ સ્ક્વેર એના છેદમાં એની જશે એનઆઈ સ્ક્વેર એટલે વિદ્યાર્થી મિત્રો આ 1.5 × 10^16 થાત એનો વર્ગ છેદમાં એની એટલે અહીંયા 5 × 10^22 તો વિદ્યાર્થી મિત્રો આનું સાદરૂપ આપતા 1.5 નો વર્ગ એટલે 225 એટલે 2.25 × 10^32 ભાગ્યા 5 × 10^22 32 માંથી 22 ઘાત જાય તો 10^10 ઘાત વધે 10^10 ઘાત પર એક ઘાત ઓછી કરીએ અને આની સાથે ગુણીએ તો 22.5 અને 22.5 ભાગ્યા 5 × 10^9 ઘાત તો 5 × 24 અને 5 × 25 એટલે કે 4.5 × 10^9 પ્રતિ મીટર ઘન તો આટલા હોલ હશે તો વિદ્યાર્થી મિત્રો હોલની સંખ્યા 4.5 × 10^9 મીટર ઇઝ ટુ માઇનસ 3 અને ઇલેક્ટ્રોનની સંખ્યા 5 × 10^22 મીટર ઇઝ ટુ માઇનસ 3 તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સિલિકોનના સ્ફટિકમાં જો આટલા પરમાણુ હોય પ્રતિ મીટર ક્યુબે અને એમાં 1 ppm જો આપણે અશુદ્ધિ ઉમેરીએ આર્સેનિકની એટલે કે ડોનર તો ઇલેક્ટ્રોન 5 10^22 પ્રતિ મીટર ક્યુબ હશે અને હોલ 4.5 × 10^9 પ્રતિ મીટર ક્યુબ હશે તો આવી રીતે એની અને એનએચ આપણે શોધી શકીએ છીએ અને તમે સમજી શકો છો કે ડોનર અશુદ્ધિ હોવાથી આ એની ઇઝ ગ્રેટર ધેન એનએચ એનીનું મૂલ્ય 10^22 ઘાત છે અને એનએચ 10^9 ઘાત છે તો આવી રીતે આપણે કહી શકીએ કે આ એન પ્રકારના અર્ધવાહકની વાત થઈ તો વિદ્યાર્થી મિત્રો તમે સમજી ગયા હશો કે એન પ્રકારનો અર્ધવાહક એટલે શું પી પ્રકારનો અર્ધવાહક એટલે શું અને બોન્ડવાદના આધારે બેન્ડવાદના આધારે અને ન્યુમેરિકલ્સ તો આજના લેક્ચર નંબર 2 માં આપણે જે ભણ્યા એ આપ યોગ્ય રીતે તૈયાર કરશો નોટમાં લખીને તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે જે ભણીશું પીએન જંકશન ડાયોડ એમાં આપને ખૂબ મજા આવશે તો આટલું આપ તૈયાર કરશો તો આપણને ખૂબ મજા આવશે જય શ્રી